સિમ્પલી સ્ટડી. આજે આપણે શીખીશું ગુજરાતી વ્યંજન. વિડિયો જોતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી લો, જેથી અમારા નવા આવનારા વિડિયોની નોટિફિકેશન આપને મળતી રહે. ગુજરાતી વ્યંજન. કથી કબૂતર. ખથી ખડીયો. ગથી ગણપતિ. ઘથી ઘડિયાળ. અંગથી ખાલી. ચથી ચકલી. છથી છત્રી. જથી જલેબી. જથી ઝબલું. યથી ખાલી. ટથી ટપાલી. ઠથી ઠળિયો. ડથી ડમરું. ઢથી ઢગલો. અળથી ખેડ. તથી તપેલી. થથી થડ. દથી દડો. ધથી ધજા. નથી નગારું. પથી પતંગ. ફથી ફટાકડા. બથી બકરી. ભથી ભમરડો. મથી મરચું. યથી યતી. રથી રકાબી. લથી લખોટી. વથી વહાણ. શથી શરણાઈ. શથી ષટકોણ. સથી